કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે મનુષ્યમાં પાચન અને અભિશોષણ વિશે ભણી રહ્યા છે અને અત્યાર સુધી આહારના ઘટકો, પાચન માર્ગના વિવિધ અંગો જેમ કે મુખ, જીભ, કંઠનળી, અન્નનળી, જઠર, આંતરડા આ બધા વિશે ભણી ચૂક્યા છે. એ બધા સાથે જ પાચન માર્ગના મુખ્ય અંગો પતી ગયા છે અને આ વિડીયોમાં આ બધા અંગોની દિવાલ વિશે ભણવાના છે. આ દરેક નાના નાના વિડીયોને આપણે એક પ્લેલિસ્ટમાં મૂકેલું છે અને એ પ્લેલિસ્ટની લિંક આ વિડીયોમાં ઉપર અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આજે અન્નમાર્ગની એટલે કે પાચન નળીની દિવાલની પેશીય રચના વિશે ભણવાના છે અને દરેકે દરેક સ્તરને કોન્સેપ્ચ્યુઅલી સમજીશું કે જેનાથી એ યાદ રહી જાય. પાચન નળીની દિવાલ એટલે આપણી પાચન માર્ગના જેટલા પણ અંગો છે એ બધા અંગોની દિવાલ એક સરખી નથી હોતી અને અંગોના કાર્ય પ્રમાણે થોડો થોડો તફાવત એમાં જોવા મળે છે. તમે આગળ જતા મેડિસિન કે ઝુઓલોજી લેશો તો એને ડીપમાં સમજશો. હવે દિવાલની રચનાને શીખવા માટે તમારે એનો કેવો છેદ લેવો પડશે? ધારો કે મારી પાસે આ કાકડી છે અને મારે એની દિવાલની રચના શીખવી છે, તો એના દરેક સ્તર જો મારે જોવા હોય તો એનો મારે કેવો છેદ લેવો પડશે? જો હું આ કાકડીનો ઊભો છેદ લઉં તો મને એની દિવાલ માત્ર બે તરફ જોવા મળશે, પણ જો હું એનો આડો છેદ લઉં તો મને એની દિવાલ આખી એના ફરતે જોવા મળશે. હવે ઊભો છેદ એટલે કાકડીની જે લંબાઈ છે એ લંબાઈની ધરી પર લીધેલો જે છેદ છે, રાઈટ? લંબાઈ એટલે લોંગ, રાઈટ? લેન્થ. તો એના ઉપરથી એ છેદને ઇંગ્લિશમાં લેન્થ, લોંગ પરથી યાદ રાખી શકો છો, લોન્જીટ્યુડનલ સેક્શન કહેવામાં આવે છે અને ગુજરાતીમાં ઊભો છેદ કહેવાય છે. તો આ જે ઊભો છેદ છે, લોન્જીટ્યુડનલ સેક્શન છે, એને મોટા ભાગે શોર્ટ ફોર્મમાં LS તરીકે ઓળખવામાં આવે છે અને જે આડો છેદ છે, આડો એટલે અનુપ્રસ્થ, રાઈટ? એ અનુપ્રસ્થ છેદને ઇંગ્લિશમાં ટ્રાન્સવર્સ સેક્શન કહેવામાં આવે છે અને એને શોર્ટ ફોર્મમાં TS તરીકે ઓળખવામાં આવે છે. મેડિસિન કે ઝુઓલોજી લેશો તો આ સેક્શન્સ તમને વારે ઘડે ભણવામાં આવશે એટલે એનું નામ યાદ રાખવું બહુ જરૂરી છે, LS અને TS. તો આ છે આપણી ચોપડીની અન્નમાર્ગની અનુપ્રસ્થ છેદની આકૃતિ. અહીંયા તમને બહારનું, સૌથી બહારનું જે સ્તર છે એ લસી સ્તર જોવા મળશે. નામ જે છે લસી સ્તરનું એ એના ઉપરથી પડ્યું છે કે લસી નામનું એક ચીકણું પ્રવાહી છે એનો સ્ત્રાવ કરે છે. સૌથી બહારનું સ્તર છે એટલે એને અન્નમાર્ગને બાકી બધા અંગો સાથે ઘર્ષણ થતા અટકાવવું પડશે. એમાં આ લસી નામનું જે ચીકણું પ્રવાહી છે એ મદદરૂપ બને છે. ચોપડીમાં લસી સ્તર વિશે માત્ર એક વાક્ય લખેલું છે ને પણ એની રચના વિશે છે. વાક્ય એમ છે કે લસી સ્તર સંયોજક પેશી સાથેના પાતળા મિસોથેલિયમનું બનેલું છે. અહીંયા બે શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, સંયોજક પેશી અને મિસોથેલિયમ. બંને શબ્દોને વારાફરતી સમજીએ. મિસોથેલિયમ શબ્દ જે છે એ મિસોડર્મ ઉપરથી આવે છે. મિસોડર્મ એ ગર્ભમાં જે ડેવલપ થતું બાળક હોય ને એના 3 મુખ્ય સ્તરો હોય, એક્ટોડર્મ, મિઝોડર્મ અને એન્ડોડર્મ. એમાંથી વચ્ચેનું જે છે મિઝોડર્મ, એમાંથી ડેવલપ થાય છે મિસોથેલિયમ. એટલે એ શબ્દનો ની શરૂઆત મિસો શબ્દથી થાય છે. પાછળનો જેનો અડધો શબ્દ છે થેલિયમ, એ ક્યાંથી આવ્યો? તો ગ્રીક ભાષામાં થેલિયમ જે છે, થેલી, એના ઉપરથી આવેલો થેલિયમ જે શબ્દ છે એનો અર્થ પણ સ્તર થાય છે. બાયોલોજીમાં આ 3 શબ્દનો ઘડી ઘડીએ ઉપયોગ આવે છે, એન્ડોથેલિયમ, મિસોથેલિયમ અને એપિથેલિયમ. જેવી રીતે પેલામાં એક્ટોડર્મ છે એવું અહીંયા એપિથેલિયમ. આ 3 પ્રકારની પેશીઓ તમને અનેક જગ્યાએ જોવા મળશે. પણ આ મિસોથેલિયમ છે શું બેસિકલી? મેઇનલી મિસોથેલિયમ એક સપાટ, પાતળું, લાદી જેવા ચોરસ કોષોનું બનેલું એક જ લેયર, એક જ સ્તર હોય છે. એ માત્ર આપણા પાચન માર્ગની દિવાલ, બહારની દિવાલમાં જ નથી આવેલું, પણ શરીરની અંદરની ગુહામાં ઘણા બધા અંગોની આસપાસ આ મિસોથેલિયમ આવેલું છે. જેમ કે હૃદયની આસપાસ પણ મિસોથેલિયમ આવેલું છે. એનું મુખ્ય કાર્ય એ છે કે એક પાતળું પ્રવાહી સ્ત્રવે છે જે અંગો વચ્ચેનું ઘર્ષણ ઘટાડે છે. જેમ કે આંતરડા પણ જ્યારે સંકોચાય અને વિકોચાય ત્યારે એના વચ્ચે પણ ઘર્ષણ થતું અટકાવવું પડે અને એ આ પ્રવાહી કાર્ય કરે છે. તો આ પ્રવાહીનું મુખ્ય રીતે સ્ત્રાવ કયા કોષો કરે છે? મિસોથેલિયમ. અને મિસોથેલિયમ સાથે આપણે બીજો શબ્દ કયો ભણ્યા હતા? સંયોજક પેશી. તો હવે એના વિશે ભણીએ. સંયોજક પેશી જે છે ને, સંયોજક એટલે જોડવાનું કાર્ય કરે, એ એના નામ પરથી જ ખ્યાલ આવે છે. ઇંગ્લિશમાં કહેવાય છે કનેક્ટિવ ટિશ્યુ, કનેક્ટિંગ થિંગ્સ, રાઈટ? સો કનેક્ટિવ ટિશ્યુ. શરીરમાં તમને જ્યારે પણ કોઈ પણ પ્રકારની રચના એવી જોઈશે કે જે મજબૂતાઈ પણ આપે અને લવચિકતા પણ આપે, ફ્લેક્સિબિલિટી પણ આપે, તો એ જગ્યાએ તમને સંયોજક પેશી દેખાશે અને દેખાશે જ. તો હવે એ વાક્ય ફરીથી યાદ કરવાનો પ્રયત્ન કરીએ તો એમ કે છે કે લસી સ્તર
સંયોજક પેશી સાથેના પાતળા મિસોથેલિયમનું બનેલું છે. હવે એ યાદ રહેશે. તો ચાલો હવે બીજા સ્તર ભણીએ. આપણે જ્યારે આગળ વધવું હોય, ચાલવું હોય, તો આપણે પગનો ઉપયોગ કરવો પડે. આ પગ જે છે એને મેઇન રીતે ચલાવવા માટે એમાં કયા સ્ટ્રક્ચરલ કમ્પોનન્ટ્સ છે જે આપણને હેલ્પ કરે છે? મસલ્સ, સ્નાયુઓ. તો એ જ સ્ટ્રક્ચરલ કમ્પોનન્ટ્સ આપણા પાચન માર્ગમાં પણ આવેલા. તો લસી સ્તરની અંદરની તરફ આવેલું જે સ્તર છે એ છે સ્નાયુ સ્તર, એટલે કે મસલ્સનું સ્તર. હવે પાચન માર્ગમાં બે પ્રકારના સ્નાયુઓ આવેલા છે જે ખોરાકને મિશ્રિત કરવા માટે અને એને પાચન માર્ગમાં આગળ ધપાવવા માટેનું કાર્ય કરે છે. અંદરનું છે વર્તુળાકાર સ્નાયુ સ્તર. આ સ્નાયુઓ પાચન માર્ગના અંગોને ઘેરીને ગોળાકાર રીતે ગોઠવાયેલા હોય છે. જ્યારે આ સ્નાયુઓ સંકોચાય છે ત્યારે પાચન માર્ગનો વ્યાસ છે જે એ ઘટે છે. જ્યારે એ રિલેક્સ થાય છે ત્યારે એનો વ્યાસ વધે છે. તો સંકોચાય એટલે પાચન માર્ગનો વ્યાસ ઘટે અને વિકોચાય એટલે એનો વ્યાસ વધે. આ ક્રિયા ખોરાકને મિશ્રિત કરવામાં મદદ કરે છે, એટલે કે એને ગ્રાઇન્ડ કરવામાં મદદ કરે છે. હવે આ જે સ્નાયુ સ્તર છે અંદરનું, તે જે વર્તુળાકાર સ્નાયુ સ્તર છે, એની બહાર પણ જે એક સ્નાયુ સ્તર જ આવેલું છે એ જે છે એને લંબાકાર સ્નાયુ સ્તર કહેવામાં આવે છે અથવા આયામ સ્નાયુ સ્તર કહેવામાં આવે છે. આ સ્નાયુઓને આયામ કે લંબાકાર એટલે કહેવામાં આવે છે કારણ કે આપણી જે પાચન નળી છે ને એની પેરેલલ એ ગોઠવાયેલા હોય છે, એટલે કે એ અંગોની લંબાઈની દિશામાં ગોઠવાયેલા હોય છે. તો જ્યારે આ સ્નાયુઓ સંકોચાય છે ત્યારે અંગોની લંબાઈ ઘટે છે અને આ રીતે ખોરાક આગળ વધે છે. તો ખોરાકને ગ્રાઇન્ડ કરવા માટે સર્ક્યુલર એટલે કે વર્તુળાકાર સ્નાયુઓ જે અંગોની ત્રિજ્યા અને એનો વ્યાસ બેસિકલી ઘટાડે અને વધારે છે એમાં મદદ કરે છે અને એને ગ્રાઇન્ડ કરવામાં મદદ કરે છે. અને બીજા એની બહાર આવેલા એ છે લંબાકાર સ્નાયુઓ અને આયામ સ્નાયુઓ, અને એ પાચન નળીની લંબાઈની દિશામાં ગોઠવાયેલા છે અને એના સંકોચાવાથી પાચન નળીની લંબાઈ ઘટે અને વધે છે. એ રીતે ખોરાકને આગળ ધપાવવામાં મદદ કરે છે. હવે ચોપડીની આકૃતિ ઉપર પાછા આવીશું. તો સ્નાયુ સ્તરના નીચે આવેલા સ્તરો છે અધશ્લેષ્મ સ્તર અને શ્લેષ્મ સ્તર. તો શ્લેષ્મ સ્તર ઇન શોર્ટ સૌથી અંદરની બાજુ આવેલું છે. તો એની સૌથી પહેલા વાત કરીએ કારણ કે એકદમ ઈઝી છે. શ્લેષ્મ સ્તર ખોરાકના સંપર્કમાં આવે છે, રાઈટ, કારણ કે એ સૌથી અંદર આવેલું છે. તો આ સ્તર પાચન માર્ગના દરેક અંગમાં પોતપોતાના કાર્ય પ્રમાણે થોડી અલગ અલગ રચના ધરાવતું હોય છે, પણ એમાં એક વસ્તુ કોમન છે જેના ઉપરથી એનું નામ શ્લેષ્મ સ્તર પડ્યું છે. એ છે એમાં શ્લેષ્મ સ્ત્રાવી કોષો આવેલા છે. શ્લેષ્મ સ્ત્રાવી કોષોને ઇંગ્લિશમાં ગોબલેટ સેલ્સ કહેવાય છે અને બહુ ફેમસ કોષો છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ પણ છે આપણા બોડીમાં. હવે મેં કહ્યું ને કે અલગ અલગ અંગોમાં એના કાર્ય પ્રમાણે થોડું અલગ અલગ શ્લેષ્મ સ્તર આવેલું છે. તો જઠરમાં જે શ્લેષ્મ સ્તર આવેલું છે ને એ અનિયમિત ગળ્યો ધરાવે છે. એવું કેમ? કારણ કે આપણને ભૂખ ના લાગી હોય પણ મગજ કહેતું હોય કે આ બહુ ટેસ્ટી છે તો આપણે વધારે ખાઈ લેતા હોઈએ છીએ, રાઈટ. તો એ ટાઈમે પેટને થોડું મોટું થવું પડશે અને જ્યારે આપણે ઘણું ઓછું ખાઈએ તો એ પાછું એના નોર્મલ સંકોચાયેલા સ્વરૂપમાં આવી શકે. ઘણીવાર આપણે કહીએ છીએ કે બ્લોટિંગ થઈ ગયું, બહુ ખાધું એટલે ગેસ થઈ ગયો, એટલે કે વોટ એવર રીઝનથી. તો એનો મતલબ એ છે કે એક અંગ છે આપણા પેટમાં જે મોટું થઈ જાય છે વધારે ખાવાથી કે ગેસના કારણે, રાઈટ. તો એ છે જઠર. તો જઠરની જે સાઇઝ વધી જાય છે એ આના કારણે વધી શકે છે. કયા કારણે? શ્લેષ્મ સ્તરમાં અનેક ગળ્યો આવેલી છે, અનિયમિત ગળ્યો આવેલી છે જે જઠરને મોટું કરવામાં મદદ કરે છે, એક્સપાન્ડ થવામાં મદદ કરે છે જ્યારે જરૂર હોય ત્યારે. આનાથી બે વસ્તુઓ થઈ શકે કે અને અકોમોડેટ કરી શકે ખોરાકને, રાઈટ, પચ્યા વગર એને આગળ જવા ના દે, બહુ ફટાફટ આગળ ધકેલી ના દે. પણ બીજું એ પણ કે સરફેસ એરિયા વધારે, જઠરમાં જે પણ ખોરાકની અંદર ન્યુટ્રિશન હોય એ સરફેસ એરિયા વધી જાય, સપાટીનો વિસ્તાર વધી જાય તો એ ક્ષેત્રફળ વધવાના કારણે વધારે અબ્ઝોર્પ્શન એમાંથી થઈ શકે, અભિશોષણ વધારે થઈ શકે. જઠરના શ્લેષ્મ સ્તરમાં જઠરીય ગ્રંથિઓ પણ આવેલી હોય છે. બીજા એક અંગનું પણ શ્લેષ્મ સ્તર જોઈએ આપણે તો નાનું આંતરડું જે છે એના શ્લેષ્મ સ્તરમાં અસંખ્ય આંગળી જેવા પ્રવર્ધો આવેલા છે. આ પ્રવર્ધોને રસાંકુરો કહેવામાં આવે છે. અંકુર, રસ, રસાંકુરો,
રાઈટ. હવે રસાંકુરોના કોષો પાછા અસંખ્ય સૂક્ષ્મ રસાંકુરો પણ ધરાવે છે. રસાંકુરોને કેશવાહિનીઓનું જાડું અને મોટી લસિકા વાહિની એટલે કે પયસ્વિની પણ પૂરી પાડવામાં આવેલી છે. કેમ એ આપણે થોડા સમયમાં ભણીશું. તો અત્યાર સુધી આપણે ભણ્યા સૌથી બહારનું સ્તર લસી સ્તર, એના અંદર આવેલા સ્નાયુ સ્તરમાં અંદરનું સ્તર વર્તુળીય સ્નાયુ સ્તર, એની બહારનું સ્તર આયામ સ્નાયુ સ્તર જે લસી સ્તરની જસ્ટ નીચે હશે, રાઈટ. તો લસી સ્તર, આયામ સ્નાયુ સ્તર, વર્તુળીય સ્નાયુ સ્તર, એના નીચે આવેલું અધશ્લેષ્મ સ્તર અને એના અંદર આવેલું શ્લેષ્મ સ્તર. શ્લેષ્મ સ્તર જે છે ખોરાકના સંપર્કમાં હોય છે, અલગ અલગ અંગો પ્રમાણે અલગ અલગ હોય છે. જઠરમાં અનિયમિત ગળીઓ ધરાવે છે, જઠરીય ગ્રંથિઓ પણ ધરાવે છે અને નાના આંતરડામાં રસાંકુરો ધરાવે છે, જેના કોષોમાં પાછા અસંખ્ય સૂક્ષ્મ રસાંકુરો આવેલા છે. શ્લેષ્મ સ્તર જે છે એના કોષો ગોબલેટ સેલ્સ શ્લેષ્મનો સ્ત્રાવ કરે છે, રાઈટ. એવી રીતે લસી સ્તર જે છે એ લસીનો સ્ત્રાવ, લસી નામનું ચીકણું પ્રવાહી સ્ત્રવે છે જે પાચન માર્ગના અંગોને બાકીના અંગો સાથે ઘર્ષણ થતા બચાવે છે. તો હવે કયું એક સ્તર રહ્યું? અધશ્લેષ્મ સ્તર. અધશ્લેષ્મ સ્તરનું કાર્ય છે સપોર્ટ આપવાનું, પોષણ આપવાનું, જે ટોક્સિન્સ બધા બને એને બહાર કાઢી મૂકવાનું અને સેન્સ માટે ચેતાઓ પૂરી પાડવાનું. તો જ્યારે આપણે એમાં કીધું કે સપોર્ટ આપવાનું કાર્ય કરે છે ને, હમણાં થોડા ટાઈમ પહેલા જ આપણે ભણ્યા કે સપોર્ટ આપવા માટે જ્યારે પણ એવી વાત આવે કે મજબૂતાઈ આપવાની છે, સપોર્ટ આપવાની છે, જગ્યા ભરવાની છે, તો કઈ પેશી આવી જોઈએ? સંયોજક પેશી. તો અધશ્લેષ્મ સ્તરમાં સરળ સંયોજક પેશી આવેલી છે જે સપોર્ટ આપવાનું કાર્ય કરે છે. એ સિવાય સેન્સ માટે આપણે કીધું ચેતાઓ આવેલી છે. ન્યુટ્રિશન માટે, પોષણ પૂરું પાડવા માટે શું જોઈશે? ત્યાં ઓક્સિજન પહોંચવો જોઈએ અને બધા પોષક તત્વો પહોંચવા જોઈએ. તો મોટા ભાગે આપણા શરીરમાં એ બધું કઈ રીતે પહોંચતું હોય છે? રુધિર દ્વારા. તો એના માટે એમાં રુધિર વાહિનીઓ પણ આવેલી છે અને આપણે કીધું કે એમાંથી ટોક્સિન્સ જે હોય ને એ બધાને દૂર કરવાનું કાર્ય પણ એ કરે છે, રાઈટ. તો એ ડિટોક્સિફિકેશન માટે, ડિટોક્સ આજકાલ બહુ ટ્રેન્ડી વર્ડ થઈ ગયો છે ને, તો એ ડિટોક્સિફિકેશન માટે અંદર લસિકા વાહિનીઓ પણ આવેલી છે. તો હવે યાદ કરો, આપણે થોડા ટાઈમ પહેલા એવું બોલ્યા કે નાના આંતરડામાં જે રસાંકુરો આવેલા છે એમને કેશવાહિનીઓનું જાડું અને લસિકા વાહિની પયસ્વિની પૂરી પાડેલી હોય છે, રાઈટ. તો એ કોના દ્વારા પૂરી પાડેલી છે? એ બંને આવેલા છે એમના અધશ્લેષ્મ સ્તરમાં અને એમનું મુખ્ય કાર્ય શું છે? પોષક તત્વો પૂરા પાડવા, લસિકા વાહિનીઓ એટલે કે પયસ્વિનીનું કામ છે ડિટોક્સિફિકેશન કરવું. ચોપડીમાં એવું લખેલું નથી એટલે વાંધો નહીં યાદ ના રહેતો, પણ આ તો યાદ રાખવા માટે તમને દરેકે દરેક સ્તરોને કોન્સેપ્ચ્યુઅલી કીધું કે જેથી તમને એમના નામ યાદ રહી જાય, રાઈટ. લસિકા વાહિની ડિટોક્સિફિકેશન માટે હોય, રુધિર વાહિનીઓ કે કેશ વાહિનીઓનું જાડું જે છે પોષણ પૂરું પાડવા માટે હોય છે. એક એક્સ્ટ્રા વસ્તુ એ પણ યાદ રાખવાની છે કે પક્વાશયનું જે અધશ્લેષ્મ સ્તર છે એમાં ગ્રંથિઓ પણ આવેલી છે. તો આનાથી બે વાક્યો જે છે એ ફરીથી આપણે કમ્પેર કરી અને એને યાદ કરવાનું ટ્રાય કરીએ કે આના પહેલા આપણે એવું કીધું હતું કે જઠરની જઠરીય ગ્રંથિઓ ક્યાંક આવેલી છે. ક્યાં આવેલી છે? એ શ્લેષ્મ સ્તરમાં આવેલી છે. અને પક્વાશયની ગ્રંથિઓ ક્યાં આવેલી છે? અધશ્લેષ્મ સ્તરમાં આવેલી છે. તો એમસીક્યુમાં કદાચ ભૂલ ના થાય એના માટે યાદ રાખવું જરૂરી છે. તો આ થઈ ગયા તમારા 4 સ્તરો જે પાચન માર્ગની દિવાલમાં આવેલા છે, એટલે કે પાચન માર્ગના દરેકે દરેક અંગો છે એમની દિવાલ આવી રીતે બનેલી હોય છે. આ પાર્ટ ધોરણ 12ની ચોપડીમાં હતો અને અત્યાર સુધીના આના દરેક વિડીયોમાં મેં એવું કીધું હતું કે ધોરણ 12ના મનુષ્યના પાચન અને અભિશોષણની આપણે વાત કરી રહ્યા છે, પણ એવું જાણવામાં આવ્યું છે કે હવે એ નવા કરિક્યુલમમાં નથી. આઈ અન્ડરસ્ટેન્ડ, પણ જે કોમ્પિટિટિવ એક્ઝામ હોય છે જેમ કે પેટ, નેટ, સેટ, ગુજકેટ, આ બધામાં દરેકે દરેક ટોપિક્સ આવતા જ હોય છે જે 10th સ્ટેન્ડર્ડથી સ્ટાર્ટ થાય છે અને 12th સ્ટેન્ડર્ડ સુધી આવે છે, રાઈટ. બાયોલોજીના અલગ અલગ ચેપ્ટર્સ. તો એમાંથી આ એક ટોપિક ચોક્કસ આવી શકે એવો છે, એટલે કોન્સેપ્ચ્યુઅલી આને એક વખત સમજવું તો જરૂરી છે જ. હવે આ તો મેં ડિટેલમાં વિડીયોઝ બનાવેલા છે કોન્સેપ્ચ્યુઅલી ભણાવવા માટે આખા ડાયજેસ્ટિવ સિસ્ટમના, પણ હું એવો પણ વિડીયો બનાવવાની છું જેમાં ડાયજેસ્ટિવ સિસ્ટમ ફટાફટ રિવાઇઝ કરેલું હોય, જે તમને એક્ઝામમાં છેલ્લી ઘડીએ રિવિઝન કરવા માટે કામમાં આવી શકે અને એમાં ખાલી અને ખાલી ચોપડીમાં કોન્સેપ્ટ લખેલા હોય એ જ હોય. તો એ વિડીયો જ્યારે મૂકું ત્યારે તમને નોટિફિકેશન મળી રહે એના માટે સ્ટે ટ્યુન્ડ, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન પણ દબાવો કે જેનાથી એ વિડીયો જ્યારે હું મૂકું તો તમને નોટિફિકેશન આવી જાય.